બજેટ પહેલાં માર્કેટમાં ઓલમોસ્ટ 10%ની એક જબરદસ્ત તેજી જોવા મળી ગઈ છે. શું અર્થ છે એનો? શું છે બજારની અપેક્ષાઓ? એ સમજીએ. આપણી સાથે અત્યારે વિક્રમ કોટક સાહેબ જોડાઈ રહ્યા છે. વિક્રમજી, તમે જુઓ કે ઓલમોસ્ટ 7900થી તમે ગણો તો એક્સપાયરી સુધીમાં આપણે જોઈએ તો 3 સપ્તાહની અંદર માર્કેટે જે રીતે તેજી બતાવી, શું બજેટ પર એમ લાગે છે કે ખૂબ જ પોઝિટિવ બજેટ આવશે બજાર માટે? મને એવું લાગે છે કદાચ આ જે રેલી થઈ છે એક બાઉન્સ બેક રેલી છે, કારણ કે તમે 8800થી જે પડવાનું ચાલુ થયેલું ઓક્ટોબર મહિનામાં કે સપ્ટેમ્બરમાં આપણે 8800 પર હતા ને ત્યાંથી આપણે 79, 78, 50 જોયું. એ બે કારણ માટે જોયું. આપણે ડિમોનેટાઇઝેશન આવ્યું ને સાથે સાથે ડોનાલ્ડ ટ્રમ્પનું જે અપોઇન્ટમેન્ટ આવ્યું તો સડનલી તમે જોયું કે ગ્લોબલી આખો સિનેરિયો ચેન્જ થઈ ગયો. જે માણસો યુએસ યીલ્ડ 1.25% કહેતા હતા 10 યરની, એ 2.5% પર આવીને ઉભી રહી ગઈ. ક્રૂડ પ્રાઇસીસ 40 પર હતા, એ 55 આવીને ઉભા રહી ગયા. તો એક જે માહોલ અને પ્લસ જે પોલિસી અનાઉન્સમેન્ટ દેખાઈ રહી છે ટ્રમ્પ સાહેબની, એ બધું જોતા એ માર્કેટે કરેક્શન આપ્યું કે આ થવાનું છે એન્ટિસિપેશનમાં. ડિમોનેટાઇઝેશન બહુ મોટો સ્ટેપ હતો ઇન્ડિયા માટે. હવે એ ડિમોનેટાઇઝેશનનો જે સ્ટેપ થયો એમાં 7850, 1700 આવ્યું એઝ ઇફ કે બધું બંધ થઈ જશે. પણ જે પ્રમાણે ડેટા આવી રહ્યા છે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં, એ ચીજ ક્લિયર દેખાય છે કે ડિમોનેટાઇઝેશનમાં જે લિક્વિડિટીનો ઇશ્યુ હતો એ 75%, 75% સોલ્વ થઈ ગયો છે. ડિમાન્ડ સાઇડ સ્લોલી રિકવરી આવી રહી છે. સ્ટેપલ્સમાં રિઝલ્ટ જોઈએ તો એવું લાગે છે નહીં, રિકવરી સારી છે. ડ્યુરેબલ્સમાં જોઈએ તો લાગે છે રિકવરી છે, ચાલુ થઈ છે, પણ હજી થોડો ટાઈમ લાગશે. પણ જે ડર હતો કે આ તો એક વર્ષ ઇકોનોમી આખી ઉલટી થઈ જશે, એ ડર નીકળી ગયો છે અને રિઝલ્ટ્સ આર બેટર દેન એક્સપેક્ટેડ. તો એની સાથે સાથે અને પ્લસ ઓફકોર્સ ઓલવેઝ બજેટની એક્સપેક્ટેશન બિલ્ડ થાય, એની સાથે સાથે આ બાઉન્સ બેક રેલી. તો આઈ એમ નોટ ગોઈંગ ટુ સે કે આ રેલી ઇટ કેન સસ્ટેન હિયર બિકોઝ આપણે એકદમ અંડર વેલ્યુએશનમાં ચાલ્યા ગયા હતા. 14, 14.5 ટાઈપ પીમાં ચાલ્યા ગયા હતા અને ત્યાં વેલ્યુએશન બહુ લ્યુક્રેટિવ હતા. અને સરપ્રાઇઝ રિઝલ્ટ સાઇડથી આવી રહી છે ડે બાય ડે કે સારા રિઝલ્ટો આપણે જો બિલ્ડિંગ મટીરિયલમાં ઘણા બધા સારા રિઝલ્ટ આવે. એનબીએફસીએ ઘણું સારું પરફોર્મન્સ કર્યું છે કમ્પેર ટુ વોટ પીપલ એક્સપેક્ટિંગ. સો આઈ થિંક નેટ ઇઝ ઓલ અબાઉટ દેટ. જે ડર હતો એની સામે રેઝિલિયન્સ જે અર્નિંગમાં આવી છે એ ઘણી પોઝિટિવ આવી છે. તો નવેમ્બર ડિસેમ્બરના જે પણ આંકડાઓ કે પછી પરિણામ આપણે જોઈ રહ્યા છીએ અને જે પોઝિટિવ દેખાય છે, તો તમે જુઓ તો કારણ કે એવા રસ્તા લોકોએ કાઢ્યા હતા જેમાં બધા રૂપિયા એક્સચેન્જ થઈ શકે એમ હતું. તો ઇકોનોમીમાં એક એવો પાર્ટ હતો જ્યાં આપણે જોયું કે સેલ્સ કન્ઝમ્પશન બધું ચાલતું હતું જૂના નોટ ઉપરથી. તો મે બી શક્ય છે કે જે એકચ્યુઅલ ઇમ્પેક્ટ આવવાની હતી એના લીધે કદાચ નથી આવી, પણ એમ પણ શક્ય છે કે અમુક કન્ઝમ્પશન કાં તો પ્રીપોન થઈ ગયું અને આગળ આપણે એકચ્યુઅલી એની અસર જોવા મળે કે જ્યાં એક વેલ્થ ઇફેક્ટ થઈ છે એની અસર હવે આપણને આગળ જોવા મળે. ઘણો અઘરો અને સારો ક્વેશ્ચન છે. મારા હિસાબે એમાં એવું છે કે 3 આપણે મોટા બાયફર્ગેશન મૂકીએ કન્ઝમ્પશનમાં. એક આપણે મૂકીએ સ્ટેપલ્સ, જે આપણે ડે ટુ ડે જે આપણી નીડ્સ છે. ટૂથપેસ્ટ યુઝ કરીએ છીએ કે આપણે રેગ્યુલર ક્લોથ્સ યુઝ કરીએ છીએ, ગ્રેઇન્સ યુઝ કરીએ છીએ. મને લાગતું નથી કે એમાં તમે જૂની નોટો હોય કે નવી નોટો હોય, માણસોને સ્પેન્ડ કરવું જ પડશે. તો સ્ટેપલની જે રિકવરી છે એ સસ્ટેનેબલ હશે અને સ્ટ્રોંગ હશે, જે મને લાગે છે એમાં વધારે પ્રોબ્લેમ નહીં આવે. બીજી જે છે એ આવે તમે સેમી ડિસ્ક્રેશનરી, જ્યાં તમે કહો કે નહીં યાર મારે ઘર લેવાનું છે, મારે એક પેલી ગાડી લેવાની છે, મારે કલર કરાવવું છે મારા ઘરને, કે મારે ટાઇલ્સ ચેન્જ કરાવે છે. એ પણ છે ને એ પણ સસ્ટેનેબલ રહેશે. એ કદાચ થોડીક સ્લો આવશે, એની રિકવરી ફાસ્ટ નહીં આવે. એટલે એ પણ જે સેગમેન્ટ છે, જે આપણે સિમેન્ટ કહીએ કે આપણે બિલ્ડિંગ મટીરિયલ કહીએ કે પેઇન્ટ્સ કહીએ કે ડ્યુરેબલ્સ કહીએ, માણસ 3 મહિના ડિલે કરી શકે. પણ મારે પેલું ટીવી લેવું હોય, મારે પેલું વોશિંગ મશીન લેવું હોય, તો મને લાગતું નથી કે મારા માટે જૂની નોટો કે નવી નોટો કે ક્રેડિટ કાર્ડમાં બહુ ફરક પડે, કારણ કે મારી ડે ટુ ડે યુઝની આઇટમ છે. સો ઇટ્સ નોટ લક્ઝરી, ઇટ્સ નેસેસિટી. એ સેગમેન્ટ છે એ પણ રિકવરી ફાસ્ટ આવશે. એમાં એક જ નડતર છે, એમાં એક જ પ્રોબ્લેમ છે કે એ સેક્ટર છે ને એની લોજિસ્ટિક ચેન જે છે ને એ થોડી હજી પણ અનઓર્ગેનાઇઝ છે. એટલે ઘણા બધા લોકોના વેટ રજિસ્ટ્રેશન નથી, સર્વિસ ટેક્સ રજિસ્ટ્રેશન નથી. એના હિસાબે એ રિકવરી કદાચ ડિલે થઈ શકે, બટ નોટ બિકોઝ ઓફ કન્ઝ્યુમર ડિમાન્ડ. અને ત્રીજું જે સેગમેન્ટ છે, જે આપણે વાત કરતા હતા કે લક્ઝરી આઇટમ હોય કે અપર ટ્રેન્ડની આઇટમ હોય કે રિયલ એસ્ટેટ છે, ત્યાં કદાચ ઇશ્યુઝ થોડા લાંબા અને ડીપ થઈ શકે. અનલેસ ગવર્મેન્ટ આવીને એમ કે ચલો આપણે હાઉસિંગ ફોર ઓલ કરવું છે, કે આપણે વિલ યુઝ મોર વિલ નીડ મોર રિયલ એસ્ટેટ ફોર બીકોઝ વી નીડ ટુ અલ્ટિમેટલી બિલ્ડ અરાઉન્ડ 25-30 crore હાઉસીસ ફાઇનલી ટુ સી દેટ એવરીવન ગેટ્સ ધી હાઉસિંગ ફોર ઓલ. સો એ અગર કંઈ બજેટમાં આવે તો એમાં કદાચ સ્પીડઅપ આવી શકે, પણ મારો એવું માનવું છે એમાં સ્પીડઅપ નહીં આવે, એને થોડી વાર લાગશે. એ લક્ઝરી રિયલ એસ્ટેટ કદાચ થોડો ટાઈમ લાગશે, પણ આજે પેલા બે સેગમેન્ટ છે જે મોટો સેગમેન્ટ છે એ કદાચ એની રિકવરી ઘણી ફાસ્ટ થશે. પણ અહીંયાથી તમે જુઓ કે જે રીતે સરકારને પણ કદાચ ખ્યાલ છે કે એક શોક તો આવ્યું છે એટલે અહીંયાથી રિકવર કરવાની જરૂર છે, તો બજેટ ઉપરથી હવે એવી અપેક્ષાઓ બની રહી છે કે એની રિકવરી માટે સરકાર પગલાઓ લેશે. તો શું લાગે છે કે કન્ઝમ્પશન ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પછી અત્યાર સુધી જે સરકારને એમ હતું કે આપણે મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું છે, રોડ્સ બનાવવાના છે, એની ઉપર નજર હોવી છે?
મારું માનવું છે ડિમોનેટાઇઝેશન જે થયા પછીની જે એની ઇમ્પેક્ટ આવી છે પોસ્ટ ડિમોનેટાઇઝેશન ઇમ્પેક્ટ, એમાં એક ચીજ તો ક્લિયર છે કે ગવર્મેન્ટને રિયલાઇઝ થઈ ગયું છે કે આમના જે સ્ટેટ બેનિફિટ જે ધારતા હતા 3 કે 4 લાખ કરોડ રૂપિયા બચશે ને નહીં આવે, એ તો થયું નથી. આનો એક જ પોઝિટિવ છે કે બધા પૈસા તમારા બેંકમાં આવી ગયા. હવે તમે જોવાનું છે કે કેવી રીતે યુઝ કરવા છે બેંકમાં પૈસા. ગવર્મેન્ટનું થીમ એ પ્રમાણે હોવું જોઈએ આગળ જતા કે જે નેગેટિવ ઇમ્પેક્ટ ગ્રોથ પર આવી છે ડિમોનેટાઇઝેશનની પછી, એને કેવી રીતે તમે કાઉન્ટર ફેટ કરી શકો, કેવી રીતે કાઉન્ટર રિસોર્સિસ તો છે. તમે આ વાત સાચી કીધી કે 3-4 લાખ કરોડ એમ લમસમ નથી આવ્યા, પણ એક પછી એક બે જે તમને ઇન્કમ ડિસ્ક્લોઝર સ્કીમ્સ આપી એમાં રૂપિયા આવ્યા છે, અને હજુ પણ આ જે આખી ડિપોઝિટ છે કદાચ એને ફોલો અપ કરીને સરકાર એમાંથી પણ અમુક બ્લેક મની જો ફાઇન્ડ આઉટ કરે. આઈ વોઝ કમિંગ ટુ ધેટ. પણ ગવર્મેન્ટે શું ફોકસ કરવું જોઈએ? 3 ચીજ ફોકસ કરવી જોઈએ. કે સૌથી પહેલા તમે આ જે ડિમાન્ડ ડિસ્ટ્રક્ટ થઈ છે કે ડિલે થઈ છે, એને કેવી રીતે તમે ઇન્સેન્ટિવાઇઝ કરી શકો. એક એક્ઝામ્પલ છે કે તમે એમ કહો કે માણસોને વધારે ઘર લેવાના છે, દરેક ઇન્ડિયન પાસે ઘર હોવું જોઈએ, તો આપણે એટીસીમાં લિમિટ વધારે આપીએ. કે આજે આટલા માણસો ડરી ગયા છે કે આગળ શું ખરાબ સ્ટેપ આવશે, તો એમાં આપણે કહીએ કે પર્સનલ ઇન્કમ ટેક્સ લિમિટ વધારે નાખીએ. કે તમે કોર્પોરેટને એકવાર પહેલા બજેટમાં કીધું હતું કે મારે રોડ મેપમાં એવું છે 2019 સુધી યુ વોન્ટ ટુ બ્રિંગ ધ કોર્પોરેટ ટેક્સ ડાઉન ટુ 25%. તમે એને સ્ટાર્ટ કરો. આજે 2019 2 વર્ષ દૂર છે, કદાચ તમે 2%થી ચાલુ કરો. એટલે આ બધા જો તમે પોઝિટિવ સિગ્નલ્સ આપશો તો પાછો જે કોન્ફિડન્સ જે ડિલે થયો છે એ પાછો ઇકોનોમીમાં આવી શકે. એ એક પાર્ટ થઈ ગયું. બીજો પાર્ટ એ છે કે તમારી પાસે બહુ મોટો લીવે નથી કે તમે બહુ પૈસા ખર્ચા કરી શકો. તમે ફિસ્કલને થોડું એક્સપાન્શન કરી શકો. તમે કદાચ 3.25 કે 3.5 ડેફિસિટને 4.5 લઈ જાઓ તો એમાં ખોટું નથી, કારણ કે તમે પોસ્ટ ડિમોનેટાઇઝેશન તમારો સિનેરિયો આખો અલગ છે. પણ તો એમાં તમે 3.25 ની ઉપર વાત નથી કરતો, તમે 4.5 ની વાત કરો. હું તમને કહું છું કે એ કરવું જોઈએ. આઈ એમ સેઇંગ દે શુડ ક્રિએટ અ ફિસ્કલ એક્સપાન્શનરી બજેટ લિટલ બિટ બાય વિચ યુ અલાઉ મોર મની ઇન ધ હેન્ડ ઓફ રૂરલ, મોર ઇન્ફ્રાસ્ટ્રક્ચર. સો એની જે પાછી ઇમ્પેક્ટ છે મલ્ટીપ્લાયર ઇમ્પેક્ટ, એ પાછી તમને ઇકોનોમીમાં આવે. એટલે જે તમે જે આખું તમારું જે ગાડું બરાબર ચાલતું હતું બિફોર ડિમોનેટાઇઝેશન, કે તમારું મોન્સૂન સારું હતું, 7th પેના પૈસા આવ્યા, પીપલ ઓર ઇન અ વેરી ગુડ શેપ કે નહીં આ તો ઇકોનોમી હવે 8.5% સ્પીડ પર ચાલી છે, સડનલી ડિમોનેટાઇઝેશન આવી. અચ્છા, હું તમને અહીંયા એક રેલિવન્ટ ક્વેશ્ચન છે એટલે પૂછવા માંગીશ. આપણા બધા દર્શકો જે બધા ચેનલ્સ જુએ છે અને જો પિંક પેપર્સ પણ વાંચતા હોય, એવી એક સ્ટેન્ડર્ડ લાઇન બધાએ પકડી છે કે 3%નો ફિસ્કલ ડેફિસિટ આપણે કરવાનો છે આ વર્ષે, નહીં તો આવતા વર્ષે, 2 વર્ષમાં તો કરવું જ છે. આ જે આખી કન્સેપ્ટ છે, કારણ કે તમે સારામાં સારા એફઆઈઆઈને સમજો છો કે શું વિચારે છે, શું કરે છે, શું કામ કહે છે, બધી લોજિક તમને ખબર છે, આટલા વર્ષોથી તમે માર્કેટ મેનેજ કરો છો, તો તમને શું લાગે છે કે આ ખરેખર આ વિચારધારા રાખવી જોઈએ આપણે, કે સમય ઉપર અત્યારની જે પરિસ્થિતિ છે એને જોતા નક્કી કરવું જોઈએ કે આ વર્ષે ડેફિસિટ શું થશે, ને એક લોંગ ટર્મ ટાર્ગેટથી આમ સ્ટિક થવું? નહીં, હું મારું માનવું છે લોંગ ટર્મ ટાર્ગેટ હંમેશા સ્ટિક રહેવું જોઈએ, પણ યુ કેન ઓલવેઝ હેવ એડજસ્ટમેન્ટ પીરિયડ. અગર તમારો 10 વર્ષનો ટાર્ગેટ છે કે હું ફિસ્કલ 0 કરી નાખીશ, ઇટ્સ અ ગ્રેટ ટાર્ગેટ. બટ તમે જો આટલો મોટો સ્ટેપ સામે લીધો છે જેમાં ડિમાન્ડ પર બહુ મોટી અસર આવી છે, તો એ ટાઈમે એ પીરિયડમાં ડિમાન્ડ વીક હતી, આમ પણ ડિમાન્ડ વીક, તો એ પીરિયડમાં તમે ઓલવેઝ લીવે લઈ શકો છો. અને મને એવું લાગતું નથી કોઈ એફઆઈઆઈ વિલ બી નેગેટિવ. એફઆઈ કેન બી ઓનલી નેગેટિવ કે તમે લીવે લો અને પછી પૈસા મિસયુઝ થાય. પણ જો તમે પૈસા રાઈટ ટ્રેક પર છે, ગવર્મેન્ટ બહુ સારું કામ કરી છે. તમે જો તો જે પ્રમાણે ડીબીટીમાં બેનિફિટ, કે જે પ્રમાણે સબસિડીઝ ઓછી કરી છે, જે પ્રમાણે એ લોકોએ ચેક રાખ્યો છે ઓન ક્વોલિટી ઓફ સ્પેન્ડ, કે જ્યાં લીકેજ ન થાય, એ જો અગર તમે મેનેજ કરી શકો તો મારા હિસાબે આઈ ડોન્ટ થિંક સો એની એફઆઈઝ ઓર એની ઇન્વેસ્ટર્સ વિલ કમ એન્ડ ટેલ કે નહીં આ તો 3.5 3.25 કેમ નથી ને 3 કેમ થઈ. આઈ થિંક that leeway is available this year for the government. Along with you cut the corporate tax, so you keep people happy, make sentiment improved, and also give some leeway. So if you combine that, then it can be actually a dream budget, which we are waiting for last 2 years, but we've not seen any dream budget yet. પણ જો જે રીતે ઇલેક્શન પણ સામે છે, તો એક બેસિક મિનિમમ ઇન્કમ કે એવો કોઈ કન્સેપ્ટ સામે આવે, એને પછી માર્કેટના એક્સપર્ટ્સ, એફઆઈઆઈઝ, રેટિંગ એજન્સીઝ કઈ રીતે જોશે? આમાં એવું છે કે તમારે સાચી છે કે ઇલેક્શન એટલા 5 ઇલેક્શન છે, એમાં યુપી છે. પાછું યુપી એટલે દુનિયાની 7મી મોટી કન્ટ્રી છે, 21 કરોડનું પોપ્યુલેશન અને આટલી મોટી સિસ્ટમ. એટલે આખા વર્લ્ડ આપણે કહીએ આખા ઇન્ડિયામાં 2 જ ઇલેક્શન બહુ ઇમ્પોર્ટન્ટ હોય, સેન્ટ્રલ અને યુપી. અને યુપી ઇલેક્શન પહેલાં થોડું એવું લાગે બધાને કે આ પ્રો પુઅર બજેટ આપશે ને એન્ટી રિચ બજેટ આપશે, કે એવી ટર્મ્સ હશે, એ અવોઇડ કરવી જોઈએ. તમે કદાચ પ્રો રિચ કરી શકો, પ્રો પુઅર કરી શકો, કે સોશિયલી મોર વાસ્ટ બજેટ બનાવી શકો, પણ એન્ટી રિચ કરવાની જરૂર નથી. એટલે મને એવું લાગે છે કે જો આ જે એક્સપેક્ટેશન બેલેન્સ કરી નાખે આ બજેટમાં, તો ઇટ કેન એકચ્યુઅલી બી અ ડ્રીમ બજેટ એન્ડ પ્લસ વોટ વી ડિસ્કસ્ડ. તો પણ ક્યાંક ને ક્યાંક એમ નથી લાગતું કે ગયા 2.5 વર્ષથી આ સરકાર કંઈક એવી જ ઇમેજ ક્રિએટ કરે છે કે પ્રો પુઅર પણ એન્ટી રિચ? મને એવું લાગે છે કદાચ થોડુંક વધારે ઓવરપ્લે પણ થયું છે. પણ યા ગવર્મેન્ટે એ કીધું છે કે
એક પૈસા જે છે ઇકોનોમીમાં એ બધાને ડિસ્ટ્રીબ્યુટ થવા જોઈએ, પણ એવી રીતે કદાચ એ એંગલ 100% બરાબર નથી. એટલે એ જે લેંગ્વેજ છે એ ન હોવી જોઈએ. પણ હેવિંગ સેડ દેટ, જે ઓલું વચ્ચે આવેલું લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ આવશે ને બધું, અને એમને જે કીધું, પણ મારા હિસાબે કદાચ સરકારનો એમ ઇરાદો છે કે જે લૂફોલ્સ છે એને તમે કાપો, જ્યાં દર ઇઝ અ ડિફરન્શિયલ ટેક્સ ટ્રીટમેન્ટ છે એ કાપો. પણ મને એવું લાગે છે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સ જેવું સ્ટેપ ન લેવું જોઈએ ગવર્મેન્ટે, કારણ કે અલ્ટિમેટલી આપણી ઇકોનોમી કેપિટલ સ્ટાઉટ છે અને ઇક્વિટીમાં માંડ મુશ્કેલથી પૈસા આવવાના હવે ચાલુ થયા છે આટલા વર્ષો પછી. તો નાવ વી આર સીઈંગ સમ ઇન્વેસ્ટર્સ, individual and retail investors putting money to mutual fund, insurance and directly. Now that steam they should not stop. તો મારું એવું માનવું છે કે લોંગ ટર્મ કદાચ તમે પીરિયડ વધારી શકો 1 થી 3 વર્ષ, પણ ટેક્સ લાવવો પ્લસ એસટીટી લેવું એ મલ્ટિપલ ટેક્સેશન થઈ જશે. તો કાં તમે એસટીટી રાખો એઝ અ મેઇન ટૂલ વિચ ઇઝ અ ઇમિડિયેટલી કલેક્ટેબલ એન્ડ દેન યુ ડોન્ટ બોધર અબાઉટ હુ પેઝ, હુ ડઝન્ટ પે. દેટ્સ અ બેટર વે ટુ કલેક્ટ ધ ટેક્સ. Or you create or remove the STT and keep short term and long term at a higher level. But બંને તો you can't do it. That will be negative for the market. કારણ કે યુપીએ બહુ ખર્ચા કર્યા અને ડેફિસિટ મોટો પાડ્યો અને પછી આપણે આ નાણાકીય ખાધને સડનલી કંટ્રોલમાં લાવવાનો પ્રયત્ન શરૂ કર્યો છે, ચિદમ્બરમ સાહેબે કર્યું ને પછી આ સરકારે એને આગળ વધાર્યું છે. તો બે રસ્તા હોઈ શકે, કાં તો તમને તમારી ખર્ચા ઓછા કરો, કાં તો તમને ક્યાંકથી આવક જોઈએ. ને આવક પણ આપણે જોઈએ તો પછી ટેક્સનો જે સીધો રસ્તો દેખાય છે, કારણ કે બીજા રસ્તા સરકારે ગોત્યા છે ત્યાં તમે જુઓ તો હવે કદાચ સ્પેક્ટ્રમથી કે ડિસઇન્વેસ્ટમેન્ટના તો ટાર્ગેટ એચીવ થતા જ નથી. એટલે બીજા ઓપ્શન્સ છે નહીં. તો એક એનું એ પણ કારણ હોઈ શકે કે ગ્રોથ સારી નથી. એટલે ગ્રોથને જ બૂસ્ટ કરવા ઉપર સૌથી મોટું ફોકસ હોવું જોઈએ. તો એટલે એમાં ટ્રેડ ઓફ ક્યાં છે કે આપણે જે પોપ્યુલિસ્ટ બજેટની વાત કરીએ છીએ, તો પોપ્યુલિસ્ટ બજેટની અંદર પણ લોકોને કાં તો કન્ઝમ્પશન વધારવાની કોઈક તમને એક તક મળે, કાં તો રોજગાર મળે એવી કોઈક અમુક જાહેરાતો થાય. ને આપણે માર્કેટ માટે પણ એ જોઈએ ને, ડિમાન્ડ જોઈએ છે ને સાથે એમ્પ્લોયમેન્ટ જોઈએ છે. તો એમાં ખરેખર એક ટ્રેડ ઓફ છે કે જે પોપ્યુલિસ્ટ બજેટ થાય એ બજારને ના ગમે. થઈ શકે, આ સિનારીઓમાં થઈ શકે, કારણ કે તમે ડીમો પછી આવ્યા છો, જ્યાં તમે જોયું કે આટલા બધા પૈસા સિસ્ટમમાં આવ્યા, બધા પૈસા કંઈ ટેક્સ, બધા પૈસા કંઈ ઓફિશિયલ પૈસા નથી. તમને એવું લાગે છે કે એમાંથી ઘણી બધી જગ્યાથી તમને પ્લસ વીડીઆઈએસ કરીને તમારું ટેક્સ કલેક્શન મારા હિસાબે આવતા 5 વર્ષમાં ઇન્ડિયાનું ટેક્સ ટુ જીડીપી રેશિયો જેમના 15.5-16% પર છે, ગ્લોબલી ધ એવરેજ ઇઝ 30-32%. ઇટ શુડ ગો ટુ 20%. ધ વે આઈ થિંક ડીમો હેઝ હેપન. Because you brought સ્ટેટને એક સેન્ટર બને સાથે લઈએ. So you brought the money into the bank account. Now it is not again 70-year-old black money system has now removed. You can't create the same kind of black money in next 2-3 years. So actually you'll see a huge amount of tax to GDP ratio improvement in this country because more people are coming to the net of tax with digital payment, with more KYC, with more PAN card for every purchase you do. I think this economy is going towards a very, very good long-term financial benefit because of the demo. Now you have this positive side of it in front of you, and other side, as you very rightly said, કે તમે આ demo કર્યું, which is very anti. Generally people at a lot of level didn't like. But poor said no, we are okay, we are fine, because they realize કે rich are going to be taxed more. પોઝિશનિંગ સારી થઈ. પોઝિશનિંગ સારી થઈ. પણ સામે તમે જુઓ તો ઇમ્પેક્ટ તો બધાને પડી છે. આજે નાના પ્લેસમાં તમે જુઓ તો ઘણી બધી નાની કંપનીઓ, લેબર્સ, they are become unemployed. Now the opportunity here you have is one, you improve the tax slab or give higher limit for housing, reduce corporate tax. You have all this leeway, plus on the other side you always improve the rural and infrastructure. You create infrastructure more, you create more employment. So I'm saying that the whole peripheral is available to you, and this time you can take that leeway of fiscal deficit also. So it's an opportunity to create a dream budget which this country need. I'm not saying 1991 that crisis situation, but we are actually in that demand slack situation where you can create this kind of one single budget which can actually take it to the next level. ને માર્કેટે ક્યાંક ને ક્યાંક એને ડિસ્કાઉન્ટ કર્યું હોય અત્યારે એમ લાગે છે. તો એગ્રી માટે પણ કાંઈ આવશે તો એગ્રી રિલેટેડ સ્ટોક્સ પર આપણે બાઇંગ કરી શકીએ. ડિમાન્ડ પણ રિકવર થશે તો ડિમાન્ડવાળા જે કન્ઝમ્પશન સ્ટોક્સ ઘટી ગયા હતા ત્યાં પણ રિકવરી આવી ગઈ. ડિમોનેટાઇઝેશન બાદ ડિજિટલ ઇન્ડિયા પણ આવશે. તો એટલે જેટલી થીમ પોસિબલ છે બધા ઉપર માર્કેટે પ્લે કરી લીધું છે. ને એક ઓલરાઉન્ડ 3 અઠવાડિયાની જે રેલી થઈ છે, સૌથી મોટી વાત છે કે જો બ્રોડ બેઝ છે, તમે એમ ના કહી શકો કે આ એક સેક્ટર કે આ બે સેક્ટરે ખેંચ્યું છે. No, the breadth was very good in the market. તો રિસ્ક નથી લાગતું તમને કે ડિસઅપોઇન્ટમેન્ટનો રિસ્ક ખાસું વધી ગયું? મને એવું લાગે છે કે હજી પણ રેલી જે પ્લે આઉટ થઈ છે એ કદાચ બજેટને એટલું ડિસ્કાઉન્ટ નથી કરી રહી. આ જે રિબાઉન્ડ રેલી કાઇન્ડ ઓફ છે કે આપણે જે વાત કરી કે જે સ્ટોક 300 રૂપિયા હતો 150 થઈ ગયો તો એ કદાચ 200 રૂપિયા થઈ ગયો છે. પણ એ 300 વાળો સ્ટોક હજી પણ 200 રૂપિયા છે, કારણ કે એ ડિમાન્ડ ડિસ્ટ્રક્શન કે ડિમાન્ડ ડિલે દેખાણું છે એમાં. મારું એવું માનવું છે, અને જ્યાં સરપ્રાઇઝ આવી છે વિચ વી ડિસ્કસ, કે તમે જો તો એનબીએફસી સેક્ટર આપણે લાગતું ડીમો પછી સડનલી યુ વિલ સી અ રિઝલ્ટ વિલ બી વેરી બેડ.
but results have been much better than what expectation analysts have put. Even auto sector has improved, shown a better result compared to what it was supposed to show. Same for the building materials. I think results has been much superior than media. So I'm saying the results are much better than analyst expectation. That's why the correction which happened deep in the stocks has been quite slowly coming up with the mindset that is it one good quarter or you're going to see a series of good quarters coming in. I think that's the question where I think market is hinges on. But you have to also keep in mind the other risks which we have with this budget, around budget, and plus the rallies already happened. One biggest risk which I see, Pradeep, is global risk. ગ્લોબલ ઇકોનોમી આખી જે ડોવિશ માઇન્ડમાં બેઠી હતી 6 મહિના પહેલા કે બધું હંકી ડોરી છે, ઇન્ટરેસ્ટ રેટ અહીંયા જ રહેશે, ક્યાંય કંઈ નહીં થાય, ક્રૂડ $30 થઈ જશે. સડનલી તમે જોયું કે ડિમાન્ડ પુલ આવ્યું છે. ટ્રમ્પ આવ્યા પછી માણસો ડિસ્કાઉન્ટ કરી રહ્યા છે કે આ તો લાગે છે કે ડિમાન્ડ યુએસમાં સડનલી બહુ મોટી વધી જશે. તમે બધો જે કેરી ટ્રેડ હતો રિવર્સ થઈ ગયો છે, તો 1.25% યીલ્ડ, 1.5% તમારી 10 યર યુએસની યીલ્ડ 2.5% થઈ ગઈ છે. ક્રૂડ તમારો 40-55 થઈ ગયો છે. અને there is a anti-globalization trend is again happening. I think this started by China and US, and now India is one more who is looking make in India kind of thing. So I think that trend also is going to impact a lot to a lot of global economies. India may not be impacted, but China is a free trade with the US. I think Korea, European countries will be very badly impacted. So that's the one area you have to keep in mind. Second, you also have the global elections, which is your Germany and France in May and June or May and July. If the party changes there and Democrats comes there, again you'll have a Euro exit risk for Germany or maybe France. એટલે આખું યુરોપિયન યુનિયન પતી શકે કેમ કે જર્મની ને ફ્રાન્સ ગયા તો પછી કઈ રહેતું નથી. Yeah, Germany is the biggest one. So પણ એમ નથી લાગતું તમને કે EU એક્ચ્યુઅલી જે રીતે ચાલતું હતું, જે પણ વીક કન્ટ્રીઝ હતા એ લોકો બધું ટેકન ફોર ગ્રાન્ટેડ લેતા હતા, એટલે એ રિસ્પોન્સિબલ છે ને, એ ઓલરેડી ફેલ્ડ છે ટુ બી ઓનેસ્ટ. That model has failed. I'm fully with you, but that model has to survive. જો એ બ્રેકઅપ થઈ જાય ને અમુક નાની કન્ટ્રીઝ ને ફ્રીડમ મળે કે એ પોતાની ફિસ્કલ ને મોનેટરી પોલિસી બનાવી શકે, એમની પોતાની કરન્સી હોય જે ડેપ્રિશિએટ થઈ જાય આજે લીરા કે એવી બધી કરન્સીઝ, તો એ રિવાઇવ that is good for long term. Your solution is good for long term, but the bazaar always looks at the night. No? People look at night. પહેલા shock. Yeah, first shock. So I think that shock also to keep in mind. So one statement for Trump, next day you hear your down circuit in India and some stocks. I'm saying that you have to keep this risk also in mind, global risk. Plus crude is not the same crude. It's $30 now. It's 55, 56. There is a shortage. There is a cut by the OPEC countries. I think that also risk you have to keep in mind. So markets are not going to be a steady state, oh, great budget, we are on one way up path. No, it's not going to be the one way market. It's going to give you the chances to buy. But if you look at from 2, 3, 4 years time frame, where you see this government is doing a good job on overall level, plus you have this demo impact, helping the tax to GDP ratio. And if in this budget they do walk the talk, which they said 2 years back that corporate tax should go down, individual tax should go down. If they walk the talk, I think there is opportunity to really create a 3-4 year great scenario for Indian equity markets. તમે જે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરી, આપણે જે બધું સાંભળીએ છીએ મને લાગે છે કે વધારે પડતા આપણા દર્શકો કન્ફ્યુઝ જ હશે, કારણ કે એક સાઈડમાં તો એમ લાગે કે ડોનાલ્ડ ટ્રમ્પ આવશે ને હવે એમને જે રીતે સ્ટેટમેન્ટ આપવાના ચાલુ કર્યા છે આવતાની સાથે કદાચ ચાઇના સાથે કોઈ કરન્સી વોર કે ટ્રેડ વોર શરૂ થવાની છે. બીજી બાજુ કેટલાક એક્સપર્ટ્સ એમ પણ કહે છે કે ના, એ તો બિઝનેસમેન છે, એને તો બિઝનેસની ખબર છે, એટલે બધું ડિસ્ટર્બ નહીં કરી નાખે, એ જે પણ કરશે એનાથી ગ્રોથ વધશે, ઓછી નહીં થાય. તો તમારો અસેસમેન્ટ છે? ગ્રોથ તો વધવાનો છે, એમાં તો કોઈ ડાઉટ નથી, કારણ કે અમેરિકાનો કે વર્લ્ડનો? No, American growth is going to go up, and which will ultimately benefit the world some way, because you can't say કે, you know, if the US has a 5% unemployment rate, you can't say everything I'll shift in house. You don't have unemployment itself. But the only thing what they can do is, if you look at from 2007 till now, in last 10 years, America's wage share, average wage in financial services, mortgages businesses, other businesses, has actually shrinked. If you do inflation adjusted, the wages have shrink. So what will happen now? Okay. The value-added jobs will be higher within the economy. I was reading today that something came that he want to permanently ban the visa for the Muslim Islamic country. This is news, but I'm just saying that what mindset he's carrying, that all the value addition he want to bring back to the US. Now that may not impact Indian IT sector. Indian IT sector still can remain a very important support system to US, but it might happen that they increase the visa cost, they reduce your margin, they compress on your margin. So I think they want you to pay the higher wages to people sitting there. So I think there are headwinds to the global market by doing this is always going to be there. ને એક ખરેખર કોઈ કરન્સી વોરની સિચ્યુએશન આવી શકે કે હાલમાં જે રીતે ડોલર સડનલી વધ્યું, તો આપણે આજે ઘટાડો જોયું તો માર્કેટમાં જે આખું ક્રેશ આવ્યું એમાં આ પણ એક ક્લિયર ટ્રેન્ડ હતું કે 97 વાળો ડોલર ઇન્ડેક્સ 104 થઈ ગયો,
ને તમે એમ પણ કોરિલેટ કરી શકો કે જે રિકવરી આવી એ 104 વાળો પછી ધીરે ધીરે જે 100ની નજીક આવ્યું છે એમ આપણે માર્કેટમાં પણ તેજી જોઈ. Absolutely. Because you have the carry trade and you always people who are participating from out of India and they actually kind of look at the global movement. My only long-term stance is that, Pradeep bhai, that currencies which will bring the growth, which will cut the deficit, which will focus on the development, will always see a better time. So I think US is one of the countries where I think the times are going to be good for next 5 years. So US currency has to be stronger. A country like Europe, where you know there are problems around there, or areas like China or some of the Asian countries where there is a serious issue on the growth or North American side, I think, South American side, there you will find currency will have its own problem. તો અત્યારના આ સિનારીઓમાં પછી તમારે જો એક પોર્ટફોલિયો બનાવવો હોય તો તમે જે રીતે કીધું કે ઓટો, એનબીએફસી, બિલ્ડિંગ મટીરિયલ જે સારા પરિણામની તમે વાત કરતા હતા કે કન્ઝમ્પશન સ્ટોક્સ, આપના ફેવરેટ સેક્ટર્સ થીમ્સ કયા છે? મને એવું લાગે છે કે બે સેક્ટર્સ જે બજેટ હોય કે ન હોય કે ડિમોનેટાઇઝેશન કદાચ લાંબુ ચાલે કે ના ચાલે, જે લોંગ ટર્મ પોઝિટિવ ટ્રેન્ડમાં છે, મને લાગે છે ફાઇનાન્શિયલ સર્વિસ છે, જેમાં તમે મ્યુચ્યુઅલ ફંડ પણ લઈ શકો, ઇન્સ્યોરન્સ કંપની પણ લઈ શકો, તેમાં તમે એનબીએફસી પણ લઈ શકો, હાઉસિંગ ફાઇનાન્સ કંપની પણ લઈ શકો, ઓટો ફાઇનાન્સ, એટલે એનીથિંગ ડુ વિથ ધ ફાઇનાન્શિયલ સર્વિસ આઈ થિંક ઇઝ અ બિગ થીમ એન્ડ આઈ વિલ ટેલ યુ વાય. અને સેકન્ડ છે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, જે મને લાગે છે એ થીમ તરત પાછું આવી શકશે. ફાઇનાન્શિયલ સર્વિસની વાત કરીએ તો એમાં સૌથી મોટો પોઈન્ટ પ્રદીપ એ છે કે જે પૈસા ઇન્ડિયામાં સેવ થતા હતા, $500-550 બિલિયન સેવ થતા હતા, એ જતા હતા કેશમાં ઘરે. 10% ઓફ ધ સેવિંગ્સ પીપલ યુઝ ટુ કીપ ઇન કેશ. Big percentage going to gold and real estate. And you had 42% of 45% of financial savings coming to the financial market. Now that ratio is slowly going to change because gold, again, you can't buy with you don't buy with the white money because there's no interest on this. You have an issue with the real estate because, again, that black money curve is playing big part there, and it's very unaffordable in India to buy a house in Mumbai or many big cities. So actually there's going to be impact on that. So people have to, and people are overbought. Also keep in mind that real estate and gold is a big part of your and my portfolio, and આપણા બધા દર્શકોના પાર્ટનો બહુ મોટો પોર્ટફોલિયો છે, કારણ કે ઇક્વિટીનું ઇન્વેસ્ટમેન્ટ 5% છે ઇન્ડિયામાં. સો ધેટ ટ્રેન્ડ વિલ ચેન્જ ટુ ફાઇનાન્શિયલ સેવિંગ. નાઉ વેન યુ કમ ટુ ફાઇનાન્શિયલ સેવિંગ, you may say 45% goes to 65%. Where the money will go? The money can come to bank deposit, money will come to bonds, and money can come to equities. Now, bank deposits, the rates have gone down dramatically. Bond yields are falling continuously. So if you look at from earnings yield point of view also, the equity looks very attractive because you have somewhere 14-15% CAGR and you have somewhere 6% return, which is also falling. So reinvestment risk also carries. So મને એવું લાગે છે કે જે incremental flow છે, ઇક્વિટીમાં વધારે આવશે, and that's where I think the big money to be made. So financial service as a sector, પ્લસ યોર ડીમો પછી બધા પૈસા બેંકમાં છે, હવે તમે કેશ વધારે કાઢી નથી શકતા, તમે ડિજિટલ થઈ ગયા છો, તો એની જે પોઝિટિવ ઇમ્પેક્ટ ઓન ફાઇનાન્શિયલ સર્વિસ સેલિંગ પર આવશે, ઈ ઇઝ ઓલ્સો ગોઈંગ ટુ હેલ્પ ફાઇનાન્શિયલ સર્વિસ. કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, મારું માનવું છે કે ઇન્ડિયાનું પેનિટ્રેશન હજી બહુ લો છે. વી આર સ્ટીલ બિલો 10%. ગ્લોબલી એની underdeveloped countries also 25-30%, and developed countries are 70-80%. So you have to go to that penetration. People want to improve their lifestyle. Today, AC or washing machine or TV or durables are not luxury, it's a necessity. So I think that trend is going to, in my view, continue, and you will see a consumer, plus the rates are down. So consumer durable finance is very, very cheap. People can't even think that this is so cheap. It's cheaper than some of the corporate rates. So I think that's opportunity there. So durables and NBFC, financial service as a whole sector, looks very promising for next 3 to 5 years. પણ આપણે આખા 2016ના વર્ષમાં જોઈએ તો એક સારી રેલી જોવા મળી, પણ એર એન્ડ પર આવીને જે આપણે કેલ્ક્યુલેશન કર્યું તો માર્કેટમાં 2-3% રિટર્ન આવ્યા આખા વર્ષની અંદર. મ્યુચ્યુઅલ ફંડ્સ પણ આપણે જોયા તો ઇક્વિટી ફંડ્સ માં ડબલ ડિજિટમાં પણ રિટર્ન આપતી બહુ ઓછી સ્કીમ રહી છે. હવે અહીંયાથી આગળ આપણે આવતા એક વર્ષ માટે જો શું એક્સપેક્ટેશન રાખવી જોઈએ માર્કેટથી, ઇન્ડેક્સ નિફ્ટી, સેન્સેક્સથી, કે પછી એક એવરેજ કોઈ પણ ઇક્વિટી ફંડ? મને એવું લાગે છે કે અગર જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છીએ, કોર્પોરેટ ટેક્સ ઇમ્પ્રુવમેન્ટ કે ટેક્સ ટુ જીડીપી રેશિયો ઇમ્પ્રુવમેન્ટ કે ગવર્મેન્ટ ફોકસિંગ મોર ઓન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ એન્ડ બ્રિંગિંગ પીપલ બેક ટુ ધ સિસ્ટમ, અગર આવું જો સિનેરિયો રહે અને આવું પોઝિટિવિટી રહે અને દે ટેક ધ સેમ સ્ટેપ, આઈ થિંક માર્કેટ્સ કેન ગીવ 15-17% રિટર્ન ઓન ઇન્ડેક્સ સાઇડ. If you think that government is neutral, they are anti-rich the way post boards are there. They are focusing more on the election-driven move. Plus, you have the issue on the US side, you have issue on the elections in Europe, and China has its own issue. Then you might see a range-bound market, but you might see sectors which I said consumers or financial services can actually outgrow them. But overall, I think it can be I'm not expecting market to go very negative from here. Game the kharab system market can hold at level which they last reach. And on the upper side, if you have a neutral kind of scenario, you might not cross the last high.
But if you have something like that, which roadmap we are suggesting, that create a dream budget, tell people that, okay, I want to cut tax to 25%. Now, this time, take 2%. Come next year, I'll give to another 2%. Individual takes more tax benefit. You revive the engine of the growth. I think this market can give 15, 17, maybe 20% return in the next 1 year. તો એઝ અ ફાઇનાન્શિયલ એક્સપર્ટ તમને સલાહ આપવી હોય સરકારને તો તમે શું કહેશો? કારણ કે ઠીક છે 2017ના તો ઇલેક્શન છે, પણ 2019નું મોટું ઇલેક્શન છે. 2 જ વર્ષ રહ્યા છે ને છેલ્લે લોકોએ રોજગાર માટે ને ગ્રોથ માટે મોદી સરકારને વોટ આપ્યા હતા. તો આ બજેટ એ એંગલથી પણ બહુ જ ક્રુશિયલ છે કે આ વખતે This is the most important budget in lifetime of this 5 years of BJP in my view, because this is going to decide the trend for next 5, 7, 10 years. મારી સલાહ એક જ હશે કે તમે જે મંત્ર ચાલુ કરેલો, એક્ઝિક્યુશન, ગવર્નન્સ, social inclusivity, and fair to everyone, I think continue that. So it means that don't be anti-rich, don't be pro-poor, just balance that. Give what you recommended when you came in the power, like corporate tax cuts. Individual should get more leeway. Now you have so much money in your pocket. I mean, you have created the whole demo. Nobody's going to get out of your tax net. So why not you allow them to get more money in the hand of people, by which anyway your tax GDP is going to go up. So rather than collecting from few people, you collect from rather big number of people, and that money can actually allow the demand spur to happen. If you allow corporate to save 5% more, they'll actually be happy to spend more. They'll be happy to be part of that capex cycle, which is right now stagnant. So I think it's opportunity, in my view, for the government to walk the talk which they planned at the start of the when they came in the power. That execution, governance, inclusive budget, and fair trade to all, fair treatment to all. ખૂબ ખૂબ આભાર આપનો વિક્રમ. Thank you.